એક સમ હોમવર્કમાં આપી દો z³ + 3z - 2 આનું તમે ડેરિવેટિવ કરો એટલે તમારો આન્સર આવવો પડે 3z² + 3. ઓકે, આવો આન્સર તમારે લાવવાનો રહેશે. ત્યારબાદ આપણે નવો ટોપિક ચાલુ કરીશું, લિમિટ એટલે કે લક્ષ. બરોબર, તો તેનો સૌથી પહેલો થિયરમ આપણે સ્ટાર્ટ કરીએ. તો માની લો કે આપણી પાસે કોઈ એક લિમિટ આપેલી છે, લિમિટ z થી z0 એટલે મીન્સ z ટેન્ડ્સ ટુ z0 f ઓફ z કોઈ ફંક્શન છે, f ઓફ z એક્ઝિસ્ટ. બરોબર, તે ફંક્શન આપેલું છે અને આપણે પ્રૂફ શું કરવાનું છે તે કેવું છે, મસ્ટ બી યુનિક. પ્રૂવ ધેટ it must be યુનિક. ઓકે, ચાલો તો પ્રૂફમાં એક બાબતનું આપણે ધ્યાન રાખવાનું છે કે આપણને જે લિમિટ આપેલી છે, બરાબર, આ લિમિટને લગતો આપણે એના બે ભાગ કરીશું. માની લો કે એક ભાગ L1 અને બીજો ભાગ L2. તો વી મસ્ટ શો ધેટ ઇફ if limit z tends to z0 f of z is equal to L1. બરાબર, સેમ ટુ સેમ આવી જ રીતે આપણે L2 લેવાનું છે. લિમિટ z tends to z0 f of z is equal to L2 મીન્સ L1 is equal to L2. એમ જ થયું ને એનો મતલબ, કારણ કે આ બંનેને આપણે એક વખત L1 લીધું, બીજી વખત L2 લીધું. ધારો કે આપણે બે ભાગ લઈએ z - z0 ના, એક લઈશું ε/2 અને બીજો ભાગ પણ લઈશું ε/2. બંનેનો સરવાળો થશે એપ્સિલોન. બરાબર, તો લખી શકાય કે given only epsilon greater than 0 we can find delta greater than 0 such that જોજો f of z minus L1 less than ε/2 when 0 less than z minus z0 less than delta and g of z minus L2. આ પણ કેટલું, ε/2. તો શું લખી શકાય આપણે, 0 લેસ ધેન z માઇનસ z0 મોડ્યુલસ ઓર લેસ ધેન ડેલ્ટા. ઓકે, આ રીતે આપણે એને શો કરી શકીએ. ત્યારબાદ આપણે બંનેનો કોમ્બિનેશન કરીએ તો લખી શકાય ધેન L1 માઇનસ L2. બરાબર છે, સોરી L1 પ્લસ L2. તો શું આવશે, L1 માઇનસ f ઓફ z પ્લસ f ઓફ z માઇનસ L2. એટલે આને આપણે આ રીતે નહીં દર્શાવી શકીએ, f ઓફ z માઇનસ L1 પ્લસ g ઓફ z માઇનસ L2. ઓકે, આ રીતે આપણે દર્શાવતા સેપરેટ આપી દઈએ. લેસ ધેન ઓર ઇક્વલ ટુ ઇક્વાલિટી લાગી જશે, f ઓફ z માઇનસ L1 પ્લસ g ઓફ z માઇનસ L2. ચાલો એટલું કમ્પ્લીટ. ત્યારબાદ લેસ ધેન ઓર ઇક્વલ ટુ ε/2 પ્લસ ε/2 એટલે કેટલું થશે આપણું એપ્સિલોન. એટલે લખી શકું કે ધેટ મીન્સ L1 માઇનસ L2 is less than any positive number z. તો લખી શકાય કે thus L1 is equal to L2. ચલો હું ત્યારબાદ એક નેક્સ્ટ થિયરમ તમને કરાવી દઉં. થિયરમ given that limit z tends to z0
f of z is equal to a and limit z tends to z0 f of g of z is equals to b. બરોબર, એકને a અને એકને b. તો આપણે પ્રૂફ કરવાનું છે. તો પ્રૂવ ધેટ a લિમિટ z tends to z0 f of z plus g of z is equal to a plus b. બીજું, લિમિટ z tends to z0 f of z into g of z, આન્સર આવશે a into b. c, લિમિટ z tends to z0 1 divided g of z is equal to a by b. કારણ કે આપણે પાસે કિંમત z of g of z ની કિંમત કેટલી છે? b. પરંતુ b ની કિંમત જો તમે 0 લ્યો તો શું થાય? ઇન્ફિનિટી. બરોબર, ન લેવાય 0, એટલે b નોટ ઇઝ ઇક્વલ ટુ 0. d, લિમિટ z tends to z0 f of z by g of z means a by b. if a is equal to તમે 0 લ્યો તો શું થાય? 0 અનડિફાઇન્ડ છે. બરોબર, સોરી, b is equal to 0 લેવાનો નથી. b is equal to 0 લેશું તો અનંત થઈ જશે, એટલે એ કિંમત આપણે લઈ શકાશે નહીં. એટલે પ્રૂફમાં હું લખી શકું ફર્સ્ટ વન, બરોબર, કે વી મસ્ટ નો ધેટ આપણે જાણીએ છીએ કે એપ્સિલોન ગ્રેટર ધેન 0 ફોર એની એપ્સિલોન ગ્રેટર ધેન 0 we can find delta greater than 0 such that f of z plus g of z minus ab a minus b less than or equal to epsilon when જ્યારે 0 less than મોડ્યુલસ z minus z0 less than delta. ઓકે, જે આપણે આ ઇક્વાલિટી બતાવવાની છે. ચાલો આગળ. તો we have f of z plus g of z minus a plus b એ મોડ્યુલસમાં is equal to f of z minus a plus g of z minus b less or equal to f of z minus a plus g of z minus b. ઇક્વેશન નંબર 1, ઇક્વાલિટીની ઇક્વેશન નંબર 1 આપી દઈએ. ત્યારબાદ given epsilon greater than 0 we can find delta 1 greater than 0 and delta 2 greater than 0 such that f of z minus a less than epsilon by 2 when 0 less than z minus z0 less than delta 1. ઇક્વેશન નંબર 2. એવી જ રીતે g of z માઇનસ આપણે શું લઈશું? b લેસ ધેન એપ્સિલોન બાય 2 when 0 લેસ ધેન z માઇનસ z0 less than delta 2. ઇક્વેશન નંબર 3. then from 1, 2 and 3 f of z plus g of z minus
a plus b લેસ ધેન લખી શકો એપ્સિલોન બાય 2 પ્લસ એપ્સિલોન બાય 2 ઇઝ ઇક્વલ ટુ એપ્સિલોન. જ્યારે ખબર છે આપણી પાસે 0 લેસ ધેન મોડ્યુલસ z માઇનસ z0 મોડ્યુલસ ઓવર લેસ ધેન ડેલ્ટા, where delta is chosen as a smaller of delta 1 and delta 2. ઓકે, ચાલો આપણે બી પાર્ટ ચેક કરી લઈએ, જે ઇન્ટુ વાળો પાર્ટ હતો, બરોબર. બી કયો તો બી આપણી પાસે લિમિટ z ટેન્સ ટુ z0 f of z into g of z is equal to a dot b. તો we have f of z into g of z minus a into b આવી રીતે આપણે લખી શકાય મોડ્યુલસમાં. ઓકે, એના ઇઝ ઇક્વલ ટુ f of z into g of z minus b plus b f of z minus a. ઓકે, ઇક્વેશન નંબર આને આપણે આપી દઈશું 4. ચાલો હવે આપણે આને ઇક્વાલિટી સાથે બતાવીએ. એફ ઓફ ઝેડ મોડ્યુલસમાં છૂટો કરી દીધો, જી ઓફ ઝેડ માઇનસ બી તેમને પણ અલગ લખ્યું, મોડ્યુલસ બી મોડ્યુલસ એફ ઓફ ઝેડ માઇનસ એ. ઓકે, ચાલો ત્યારબાદ થશે લેસર ઇક્વલ ટુ એફ ઓફ ઝેડ મોડ્યુલસ જી ઓફ ઝેડ માઇનસ બી પ્લસ મોડ્યુલસ બી પ્લસ 1 મોડ્યુલસ એફ ઓફ ઝેડ માઇનસ એ. ઓકે, આ રીતે થશે. આ જે છે તે ડોટ પ્રોડક્ટમાં છે આપણી પાસે, તો એને આપણે ઇક્વેશન નંબર 5 કહી શકીએ. ઇક્વેશન નંબર 5, since limit z tends to z0 f of z is equal to a, we can find delta 1 such that f of z minus a less than 1 for 0 less than z minus z0 less than delta 1, hence by inequalities. ઓકે, તો આપણે કહી શકીએ કે એફ ઓફ ઝેડ માઇનસ એ ગ્રેટર ઇક્વલ ટુ એફ ઓફ ઝેડ માઇનસ એ. ત્યારબાદ એને કહી શકીએ ધેટ મીન્સ કે 1 લેસ ધેન ઓર ઇક્વલ ટુ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ એફ ઓફ ઝેડ માઇનસ એ. આ રીતે થશે. ત્યારબાદ જોઈએ તો મોડ્યુલસ એફ ઓફ ઝેડ લેસ ઓર ઇક્વલ ટુ મોડ્યુલસ એ પ્લસ 1. ઓકે, એ રીતે થશે. એટલે હું આ રીતે લખી શકું ધેટ મીન્સ મોડ્યુલસ એફ ઓફ ઝેડ લેસ ઓર ઇક્વલ ટુ પી. આને આપણે પી તરીકે દર્શાવી શકીએ. તે લખાય કે વેર પી ઇઝ અ પોઝિટિવ કોન્સ્ટન્ટ. positive constant since limit z tends to z0 g of z is equal to b. Okay, given epsilon greater than 0, we can find
delta 2 greater than 0 such that g of z minus b less than or equal to epsilon by 2p. એપ્સિલોન બાય 2 તો આવતું જ હતું, પણ જે આપણે પીની કિંમત પણ આમાં એક ઉમેરવી પડશે. વેર લખી શકાય કે 0 લેસ દેન મોડ્યુલસ z માઇનસ z0 લેસ દેન ડેલ્ટા બાય 2. નાવ યુઝિંગ ઇક્વેશન 5નો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણને બંનેની કિંમતનો સરવાળો કરીશું. લખી શકીએ કે મોડ્યુલસ z ઇન્ટુ g ઓફ z માઇનસ ab, ઓકે, લેસ દેન p એપ્સિલોન બાય 2p પ્લસ મોડ્યુલસ બીટા પ્લસ 1 ત્યાં છે એપ્સિલોન બાય 2 મોડ્યુલસ b પ્લસ 1 મોડ્યુલસ f of z ઇન્ટુ g of z minus ab less than epsilon. For 0 less than z minus z0 less than delta, where delta is the smaller of delta 1 comma delta 2, and the proof is complete. ચાલો ત્યારબાદ નેક્સ્ટ સી. we must show that for any epsilon greater than 0 we can find delta greater than 0 such that 1 divided by 0 of z minus 1 divided by b is equal to modulus g of z minus b divided by b, now it's g of z less than epsilon, where 0 less than z minus z0 less than delta. Given any epsilon greater than 0 we can find so find કરીશું આપણે delta 1 greater than 0 such that g of z minus b less than 1 by 2 modulus b square into epsilon, where 0 less than z minus z0 modulus less than delta. Since limit z tends to z0, g of z is equal to b is not is equal to 0, we can find delta 2 greater than 0 such that g of z greater than 1 by 2 modulus beta when 0 less than z minus z0 less than delta. Then if s is the smaller of delta 1 and delta 2, we can